વાહ, શું કામ હોય ખબર છે? એટલું બધું નડી બ્લોક હોય તો ખુલી જાય, એટલા ગાવા માંડ્યું છે. એટલે કાં તો હાવ બંધ થઈ જાય, બે માંથી એક થાય છે. એમ છે સાહેબ, તમારો સમય હાલતો હોય હું મુદ્દો છે, એટલે તમને ઘણા માણસો હામાં મળશે, જે માતાજી કરશે, કોઈ તમને ભેટી પડશે. સમય હાલતો છે તમારો ત્યારે, તો તમે ન્યાય જે માતાજી કરજો, એને ભેટી પડજો, એને વાત કરજો. શું કરવા ખબર છે? તમારો સમય વયો ત્યારે પછી તમે પાછા વળશો ને, એટલે એ જ પાછા તમને હામાં મળશે. કહે છે કા બહુ જગ્યા આવ્યા, એટલે હામાં મળે તો આપણે સારો જવાબ આપવો જોઈએ. એટલે સમય હાલતો હોય એટલે બધાને વાતચીત કરવાની, એટલે કે થાકી જઈશું. હિસાબ છે મારું ગામ અહીંયા હરવત બાજુ, તમારે આપણે બધા એક જ છે, એક જ જિલ્લો આપણે મોરબી, આપણે બધા ભાઈઓ કહ્યું છે. મારું તમે કોઈ ખોટ લગાડતા નથી, કારણ કે હું ખોટ લાગે હું બોલતો જ નથી, અને મને મજા આવશે. અને બધા એવું ખબર પડી જાય કે હું શું સુઈ 700 વીઘા મારા દાદા પાસે જમીન હતી, કેટલી તમારા પાસે એક વીઘો જમીન રહી નથી. મારા બાપુ બધું તળિયા જાટક કરીને લઈ આવી ગયા, એક વીઘો રહેવા દીધું નથી. ગમે મારા બાપુ હોય ગયું હોય, હાલો મારા દીકરાને ગાતો કરી નાખો. મારો દીકરો છે 7-8 વર્ષનો, એ હમણાં મને કહેતો હતો, મને કે પપ્પા મને મકાનની બાજુમાં મેદાન કરી આપો ને. બધું કેમ બેટા? કે મારે ક્રિકેટ રમવું છે. કીધું બેટા તને ખબર છે આપણા બાપુ મેદાન કરી ગયા હતા? આપણે માન મકાન કેના બેટા, આપણા બાપુ તો કેદાર મેદાન કરી ગયા. આ બધો છે યાદી આવ્યો છું. ઘણી જમીન અત્યારે અમારો કેસાળ જમીન, હવે જમીન 120 વીઘાનો કેસાળ છે, પણ મારે રાજકારણ પડ્યું, હું પગે કું નો પગે કું થાકી ગયો. હવે હું શું કરું? ફળમાં મારા દીકરી ઉભી કરવી છે, ઉઠી મેલા નજા ઉઠે, એ કહું બેટા હરે આપ દો, અમારી જમીનમાં જે આદુ પડ્યું હોય એનો નખો જ નીકળી જાય. કોઈ જીતું લાગી જાય છે ને, ઉઠતી વખતે દે રહો, હળ ઉઠતી વખતે દે રહો. બેટા આપણે મોટા માણસો પગી ન, આપણે તો કલાકાર કહેવાય. સરે આપ દે, ત્યાં લાગી દેવો કરી દે સર, ઉગતી આવશે જમીન તો, કારણ કે હવે જીત પાછી રહી જેવી તેવી વાત છે. અરે બાપુ ધ્યાન રાખ્યું નહીં, હવે આપણે કોઈ ધ્યાન દેતું નથી એવું છે. હમણાં મારો મિત્ર એક ગાડી લાવ્યો હતો સ્પાલમાં છૂટ્યા, અને મને કે હકુપા ગાડીમાં પગલા પાડો, એટલે હું બેઠો. મેં તો ક્યાંથી લાવ્યો? મને કે ઓલી જમીન વેકીને ચાલી દીધા, એમાંથી આ 12 લાખ લેખું ગાડી લાવ્યો. ગાડી કેવી છે? તું ગાડી તારી બહુ સારી છે, પણ તે માથે લખ્યું છે કુળદેવીની કૃપા, એ ભૂસી ના. એ કે કા? મેં ત્યાં સર્વે નંબર લઈ, પેટી 2, પેટી 3. તે કયો ઉડેલો ભાઈ? જમીન વેકીને ગાડી લઉં ને, સર્વે નંબર લખી નાખો ને, હતી હતી આપણે કેવું ઉડેડવી લોકો ખબર પડે, અને ઉડાડી દીધો. કુળદેવની કૃપા હોય તો જમીન વેકાય નહીં, જમીન વેકાય તો કુળદેવની કૃપા હોય નહીં સાહેબ. આ મુદ્દો છે, સાચો મુદ્દો હોય મારો. હું જેવું છું એવો હું બજારમાં આવ્યો છું, જેવો છું મારામાં જેટલા અવગણ છે એટલા મેં દુનિયામાં કહી દીધા. હું આપણે કામ પૂછ્યું, મને બહુ બેઠા હતા તારે મેં કીધું કે બાપુ એમ નથી આવ્યો, કેટલાય માણસના પૂછમાં નહીં પૈચો, કોના કોના પૂછમાં એ બાપુને મેં કીધું હતું. આવ્યા એટલે પાછા દઈ આવ્યા, નતા તો મારી દીધા પણ કલાકાર, કારણ કે હું ઘંટી આંખ તો મારો શેટ તો સરદારથી, એ હિન્દી બોલે, હું ગુજરાતી બોલું, મારું બેનું સેટિંગ જ નથી કોઈ દી. બધા મને હકાપા હકાપા કે મારા કાકાને મને હકલો કહો, હવે સરદારજીને હકલો બોલતો ના આવડે, મને આખલો કહેતો બોલો, એ આખલા આખલો કે ભાઈ તને ફોન કરું છું, ખોટો થઈ ગયો. આ બધું છે મારે, ત્યાં 10 વર્ષે દીકરો આવ્યો, હું ખુશ થઈ ગયો. દીકરો આવે ને સાહેબ, તાત્કાલિક ખુશ નહીં થવા. શું કરવા? આશ્રમ બાપુ જેવો થાય તો ખાવા ધાન નહીં રહે. પેલો પગાર આપે પછી કરું કે મારો દીકરો નક્કી કે બહાર નીકળો જાઉં ક્યાં. દીકરા માથે મને ભરોસો નથી આવતો, દીકરી માથે મને ભરોસો બે સાહેબ. સૌથી પાત્ર સલામત સારો હોય તો દીકરી, કારણ કે એનો હું તમને ઉદાહરણ આપું, મને અનુભવ છે. હું પ્રોગ્રામમાંથી આમ રાતે જવું બીજા પ્રોગ્રામમાં, એટલે મારી દીકરીનો મને રોજ ફોન આવે, પપ્પા તમે જમી લીધું, ગાડી ધીમે ચલાવજો, હું ગાવ તો હોઈ જાયજો, ટાઈમસર જમી લેજો. આવી દીકરી છે મારી, ચિંતા કરે, આને કહેવાય દીકરી. પછી દીકરાનો ફોન આવે, પપ્પા
लेता आओ जो मैं तो सू खटारो तुम्हें भले खटारा मारी जाओ पर मार हाथ में खटारा लेता आओ आ दीकरो फरमाइश करे हो दीकरी फरमाइश तो करे साहेब बाप पाए कोई दीकरी मांगे नहीं दीकरी हमरा हूं मारी गाड़ी में दीकरो ने बदला पाए हमें ट्रक आई जी वाक मारो तो મારી ગાડી બ્રેક મારી ટ્રક વાળા એ બ્રેક માર દીધી પણ ટ્રક વાળો મગજ જોઈજો કારણ કે વાક મારો હતો છે હું સામે ભટકાવી ગયો હતો મેં બ્રેક માંથી ટ્રક વાળો અહીંથી ઉતરો પાઇપ લઈને અંદરથી હું મારા દીકરો આટી જવાનું કીધું આ શું આમ આવ્યો છે હું ઉતરો ઓળખી જો મને મને કે અકાબા ઘટવી મેં તો હા કે યુટ્યુબમાં આવો છો ને મેં તો હા ધ્યાન રાખજો કે ટાયર ટ્યુબમાં આવી જાય મરી જશે જો મારો 800 રૂપિયા પગાર હતો નવાડામાં મારા લગ્ન થયેલા એમાં મારી નોકરી તૂટી જઈ અને મારા સાળા નો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે જીજી એટલે મારા સસરા જો દીકરીને મોઢું જોવું હોય તો અગાપા તાત્કાલિક લઈને આવી જાઓ તો મારી નોકરી હતી ને એટલે મેં 800 રૂપિયા ઓછી ના લીધા મેં દીકરીને મોઢું દેખાડતો જીજીનું હું જીઓ ને તો જીજી હોતેલા બેભાન થઈને હલે ચલે અને દીકરી કે જીજી આંખો ખોલી મારા તો 800 રૂપિયા જ્યાં સીધા જીજી હાજર થઈ ગયા દીકરી બોલી એમાં હું આવતો રહ્યો પછી બીજો ફોન આવ્યો કે જીજી તમે આવશો તો કદાચ કાઢી દેવા પડે છેલ્લે વાર દીકરીને મોઢું જો ધક્કાપા તાત્કાલિક આવી જાઓ મેં બીજી વાર 800 રૂપિયા ઓછી લીધા હું જીઓ જીજી હોતેલા બેભાન થઈને હલે ચલે અને દીકરી કે જીજી પાછી આંખું ખોલી મારું હોળસું જાય બહુ જાગ્યું છે હું પાછો ઉતર્યો એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે જીવ દસમા દાડો રહી ગયો છે તમે આવશો કદાચ મને કાઢી દેવા પડે જીજીને જો દીકરીને મોઢું જોવું હોય તો ગાભા તાત કરી લઈને આવો ત્રીજી વાર 800 રૂપિયા ઓછીના લીધા હું જીઓ જીજી હોતે લાવો કે પાત ને હવે ચલે એમની દીકરી કે જીજી આખું ખોલીને મારું મગજ જો જીજી તમે નહીં મરો હું ભાડા ગાડી મળી જઈશ કીધું આજ મરો કાલ મરો મરી જાઓ મળી જા મેં કીધું તો જીજી એની ટાઈમ ટપકી જા મરી જા તરત પણ સાહેબ મુદ્દો શું હતો મેં દીકરીની ધાગા જ જોઈ બાપને ત્રણે વખત જીવતો કર્યો મરી જ્યા પછી જો બાપને કોઈ જીવતો કરે કે તેવું જ પાત્ર એક છે દીકરી ના સિવાય સાહેબ બાપ જીવતા ન આપે દસમું પાપ થશે દીકરી જો તમારા ઘરમાં હોય તો બે થાપા મારી 20 વર્ષે 22 વર્ષે ઘરની બહાર નીકળી જાય જાણે અંધારું થતું ઘરમાં એવું લાગે હાચા જો પાછળ દીકરા માટે વિશ્વાસ રાખતા નહીં મારા દીકરો કાંઠલા પકડે સાહેબ મેં જોઈ તો દીકરાને મારા જેને મને ખબર ન હોય મને ખબર હોય કારણ કે ઘંટી આંખી લોટ અરે મારે એવું સચિન થઈ ગયું છે હું 20 વર્ષ લોટ તમે બધી લાવ્યા જ નહીં ઘંટી આંખ કરું કાપી કાપી ખાવાનું ઘઉં લાવ્યા જ નહીં લોટ હજી મારી જિંદગીમાંથી જાતો હતો કમ્પ્લીટ સેટિંગ થઈ ગયો છે હમણાં મારા દીકરાને મેં કીધું બેટા ભણે કરીને તું શું થઈ મને કે પાયલોટ પાછો લોટ આવ્યો લોટ તો આવે જ ત્યારે ₹500 મેં આપ્યા વિષ્ણુ દેવાય નમો લાવો એક 500 રૂપિયા બીધું ભારો મહારાજી ભારો કે કેમ બીધું મને એ ખબર નહીં પડતી કે હું હરાવા બેઠું છું હોરાવા બેઠું છું 500 600 ખાવા દા કોઈ દેખે આ બધો છે પણ ભાગવત સપ્તાહ છે કૃષ્ણ પરમાત્મા આ સપ્તાહ એવી છે કે આપણા કુટુંબમાં કોઈ જીવ અવગત જો હોય એને તો મુક્તિ મળી જાય પણ હજારો વિઘા સુધી જ્યાં જ્યાં કથાનો અવાજ સંભળાતો હોય ત્યાં સુધી કોઈ હાથમાં બીજાનો પણ ભટકતો હોય અને ભાગવત સપ્તાહના શબ્દના કાન સુધી પહોંચે એ આત્માને પણ મુક્તિ મળી જાય એવું જબરજસ્ત કામ કર્યું છે ડીસી પટેલ સાહેબને તારીના ગુજરાતી બધાઓ અદભુત વસ્તુ છે આ પણ ધીમે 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 બધું બદલાતું જાય છે સંસ્કૃતિની વાત તો જાણવી હોય તો એક સ્ટેજ છે હું તમને બે લાઈન તમને કીધું બેન તો માતા બેઠા છે ત્યારે એમનો થાય ને કઢી નકરા મારી જોક્સ કરી લેવા જાય છે મતલબ મને આવડે હું બોલતો નથી વાર્તા એ નહીં બોલ માથે કદું કરે
આ દુનિયામાં મેં જ્ઞાન આપવાની જરૂર છે જ નહીં કોઈને, બધા જ્ઞાની જ છું તમે, અમારાથી મને કોઈ અજ્ઞાન નથી દેખાતો સાહેબ. હું પ્રમાણ આપું તમને, હું તમને એમ કહું કે તમે મને 2 કરોડ રૂપિયા આપો તો મને આપશો, આ જ્ઞાન કહેવાય નો આપો. આટલી ખબર પડી જાય કે નો અપાય 2 કરોડ માતા પાસે રહેતો, હારું છું નબળું છું અપાય કે નો અપાય, આટલી ખબર પડી જાય. જય સીતારામ. ધર્મ નું કાર્ય છે સાહેબ. ધર્મ માં કદાચ તમે 1 લાખ રૂપિયા 2 લાખ રૂપિયા 1000 રૂપિયા આપ્યો, કોઈ પણ દેશ માં દાખલા બન્યા છે કે ધર્મ માટે થઈ એક માં પોતાના બાળકના બલિદાન આપી દે. વાર્તા બહુ લાંબી પણ 3 મિનિટમાં હું પૂરી કરું સાહેબ. સગાસા નામનો વાણીઓ એવી ઢેક રાખી પેલા ભીખા માણાને જમાડી પછી હું ખાઉં. 10 દિવસ જેટલો વરસાદ પડે કોઈ ભીખો માણા આંગળે નહીં આવેલી. માં કોઈ કીધું કે ગોરી ભાવો આવ્યો છે પાદર માં તમારે જમાડવો હોય તો. સગાસાએ ગડગડતી દોટ મૂકીને કીધું બાપુ મારા ઘરનું અનાજ લેશો ઘરે લાવ્યા. અને બાવાએ કીધું હું તો માંસાહારી બાવો છું, બાળકનું માંસ આપો તમારા ઘરનું અનાજ ખાવું નથી ને. સગાસાની છાતી થડકો લઈ જઈ બાળકનું માંસ મારે લાવું ક્યાંથી, ના ના દીકરો ચેલ્યો નિશાને ભણવા ગયેલો સાહેબ. પછી સગાસા અહીંયા પહોંચે ને દીકરાને લેવા માટે, પેલા અખિલ બ્રહ્માનો નાથ કૃષ્ણ પરમાત્મા જે બાવાનું રૂપ લઈ અને સગાસાની પરીક્ષા કરવા માટે આવ્યો હોય એને એક શિક્ષક નું રૂપ લીધું માસ્તર. અને ચેલ્યાને જેને કીધું બેટા તારે ઘરે ન જાતા કેમ, તારા ઘરે બાવો આવ્યો છે તારા મા બાપ તમે ખાડી ખવડાવી દેવાના છે. 5 વર્ષનો દીકરો સાહેબ શિક્ષક ને જવાબ આપે છે, શું કે છે ચેલો જવાબ આપે છે દીકરો ઘરે આવ્યો પોતાની માએ દીકરાનું માથું કાપ્યું. ટૂંકમાં બતાવું એટલા માટે માથું કાપી ખાંડડામાં નાખ્યું, હાથમાં આંબેલું લીધું, પેલો પ્રહાર પોતાના દીકરા માથે કરે. અને બાવાએ કીધું કેમ તારા દીકરાને તું ખાંડી ને તું ખાવું નહીં તો કે એક તો 20 વર્ષનો દીકરો હોય એના લગ્ન થતા હોય અને પોતાની માં પોખવા જતી હોય એટલા હળકથી તારા દીકરાને તું ખાન હસતા મોઢે તો તારા દીકરાનો હું માંસ ખાઉં ન કે નહીં. તેથી આ ભાત દેતી સ્ત્રી ચંગાવતી રાણી હાથમાં હાબેલું લીધું, હસતા મોઢે સોળે સરદાર થઈ જા પેલો પ્રહાર પોતાના દીકરા માથે કરે. પણ છેલ્લા હલડા ગયા પોતાના દીકરાના, પણ કેવા હલડા હતા કે મારા પોતાના બાળક નું માંસ બાવાની થાળીમાં પીરસો માર્યો. અને બાવાએ કીધું તમારે બીજું સંતાન છે કે ના, તો વાંજાના ઘરનું હું નથી ખાતો. આ શબ્દ ત્યાં બાવાના મુખમાંથી નીકળ્યા અને સગાસાની છાતી ઠરકો લઈ જઈ. એકનો એક દીકરો મેં ખોઈ નાખ્યો, મારો ધર્મ વયો ગયો અને મારા આંગણેથી આજ બાવો ભૂખો જાય છે. અને સગાસાના મુખમાંથી સાહેબ શબ્દ નીકળ્યા, શું કે સગાસા કહે સગાસા કે જન્મમાં મારા કોઈ પૂર્વ જન્મ નાય પા તેથી ચંગાવતી રાણી હાથમાં કટા લઈને ઉભી થઈ કીધું કે હે બાવા તને કદાચ એમ હોય કે મારે બીજું સંતાન નથી, તારી ભૂલ થાય છે. કોઈ પત્ની કોઈ દિવસ પોતાના પતિ સિવાય કોઈ દી કોને વાત ન કરે. પણ એક બાવો એક સાધુ એક મારો બાપ અમને હું તને વાત કરું છું કે તું એમ કહેતો હોય કે મારે બીજું સંતાન નથી તો સાંભળ. અને ચંગાવતી રાણી બાવાને જવાબ આપે, શું કહે છે મારા
हमारे पेट से महिलाएं पाँच आशुरु सीता हे राम नो आवे आज बैठो धाम नहीं दो बाबा तन जे मामी ना नहीं दो जावा हे बैठो धाबा नहीं दो बाबा तन जे मामी ना नहीं दो जावा आने धर्म क्यों ऐसा है दीकरा माटे थे धर्म माटे थे पुत्र दीकरा ना बलिदान आपे अपने 50 रुपया लखाया गाम में दरियो मैं लखाया शो देखियो भाई यो कयो उपकार करियो ते देश माटे 50 रुपया मां गाम में रेडू पड़े दीकरा ना बलिदान आपे साहेब આ ધર્મ નો દેશ છે ધર્મ માટે આ કોકો દેશ ચાલે છે બાકી કશું છે નહીં પણ બેન બાકી છે હજી એને આપણા છે ચેલી કૃષ્ણ ભગવાન નું છે ત્યારે એક કડી સાંભળી દઉં તમને દિન જાતિને દિન મજા આવશે અને પછી વાળી એના માપી બેન ને આવે મારે 3 રાઉન્ડ આવશે આ બધાને એક એક આવે બાપુ નો બેન નો એક એક રાઉન્ડ આવે મારા 3 આવે શું લેવા હું ખોઈ ટુ છું કે ભાઈ 3 આવે કેવો કૃષ્ણ પરમાત્મા છે ચાલે એ ગુવારિયો માનુડો મોર મહીવાનો સંતોષ નો સારો એવો મોલ છે હું
कोटुमली बड़ी मन खराब लगी संतों ने मॉल से आ कोई मॉल नहीं पता नहीं पहले ना कौन लोग घुना लागो हूँ तो हारा काम करवाया बोले आपने नदियों खराब नहीं बुला काम करवाया तो साहेब संतों ने सारे वो दूर चले गए जी अक्या को समाज अद्भुत बैठो जी ये वो सारे ऑडियंस जी सारी वाणी संभालो वालों सारी बातों संभालो वालों जा जो टाइम नहीं लेता बहन ललिता बहन खोड़ा ने कहू એને મજા આવે એવો કે સંતવરણનો ઢોલ લઈને આવે બહુ સારું એવું નામ દેશ વિદેશમાં પણ તેને લોકો સાંભળવા આતુર હોય એવા લલિતાબેન એક વાર જોરદાર તાળીના ગળાથી વધાવો કે કહું બેન આવું કરો પણ મજા આવે એવો દોર સંતવરણ લઈને આવે લલિતાબેન ગોળા થેન્ક યુ ફોર વોચિંગ ધ વિડીયો.